મારી સિંધુડી આ સનારિયા કુડનો યા દીગડો તરી મરી કોઈલા ડુગર વાદી તન મનાવું તન મના અરે સનાલાની જગ્યા માથે 52 ગઢનો નેજો મારી સિંધુડીએ સડાયો પણ બેટા એ જગ્યા માથે મારી વસ્તી ભાવ રાખો અને એક માળાના મોતીડા બની મને સિંધુડી હામો તાર રાખો બેટા અને કદાચ મારા સનારિયા કુળનો જો તાર તૂટવા દઉં અને હાથ કરે જો હાથે ભેગી નો થાવ ને તેથી મને સિંધુડીને મને ખોટ લાગી જાય ભાઈ આપણો મારા સનાડિયા એ કોકદી કોલા ઝઘડું સા વાણિયા કોઈને દુઃખ પડે અને મને સિંધુડીને હાથ કરે અને બેટા જો બુડતું જાજ નો તારી લઉં ને તેથી તો મને સિંધુડીને ખોટ લાગી જાય ભાઈ મારી ખોડિયાલના કંકુના લેખ હોય અને બેટા જ્યાં મેં કંકુનો અક્ષર લખ્યો અહીંયા જો મૈસનું પીલું ખાવા દઉં ને એ તરી તો મને રાજપર વાળીને મને ખોડિયાલને ખોઈ લાગી જાય ભાઈ મેં કીધું ને કે આ હતી વિશ્વાસની વસ્તુ છે અમારે બડુભાઈને કળની દેવી સિંધુડી માથે તો ભાવ છે પણ એવો ને એવો ભાવ મારી જેઠા બાબાની મેરડી માથે હો બેટા એક ઓતિક વહની વેળા પડે તો મને મેરડીને હાથ તો કરજી અને બેટા જો તારી કરતી વાયરે જો તારું કામ ન કરું ને તેથી મને જેઠીની દેવીને મને ખોટ લાગી જાય હો મારા સુખ દુઃખ ના એ સંગાથી એ મારા સુખ દુઃખ ના સંગાથી મારા વાય વાય મારા વાય મનો દુબરી ખાલ નો એ ધણી
મરદુબરી ખાયલો એ ધણી ખરેખર ભાઈ મળે એ દાદા જહના તને મારી જેઠા બાપાની જોગણી પણ હું તો વિશ્વાસી મનુષ્ય છું મળી એક દીના સન્યા મારું બાબડું જાયલું મને ફોડે લીધો મારું બાબડું જાયલું મળી જોઈજો મને કોક જગતમાં મેળું મારે તો મનસુખ્યો સહન કરી લઉં મારા બાપ કરી સીધી મારા બાપા દાદા જેઠાની દેવી સૌ મારા શબ્દને ઓળખી લે અને મેરણી કવિરના માના કાય અને બેટા કદાચ જો તારા સર્જન ડોક્ટર હોય એના તો રિપોર્ટ ખોટા ન કરું અને જો તારો સર્જન ડોક્ટર બની જો તૂટેલી નો હાથું ને તેથી મને જેઠિયાની દેવીને મને ખોજ થઈ જાય કરી દે અમારા ગુનામાં મારી મધરી રાતના મધરી રાતે આંખ માંથી આઘુડું પડ્યા કયા આવે મારા બાપ જેઠિયાની આવે મદીના સમય ઓળખો થાય એલા માયા કામ નથી આવતી ધન દોલત કામ નથી આવતી આ મનસુખિયાને એના પહોળાવને ના ભાઈઓને ઓળખો થયો તો મળી રહેવા દે માન માલિકની સુખનું સપનું જોયું મારા મનસુખિયાનો માળો આવી ખાઈ જાય છે રેવા દે મજી ઓસિયારા બની જાય છે મારા બહુડા ઓસિયારા બની જાય છે અહીંયા કદાચ અંતરનો હાથ મારી મેરડી સાંભળી જાય હો મારા દીકરા શું ઓસિયારા આહુડા પાડસ અને કદાચ મારી મેરડી ના બની જાય એને જગતમાં જો કમોતે મરવા દઉં ને તેથી તો મને જેઠિયાની જીવીને ખોજ લાગી જાય મેલડી જોતી હોય તો મેલડી કે એમ કરવું પડે
મેલડીની રાયે રહેવું પડે જગતમાં ઘણું બધું છોડવું પડે અમારી ના મેલડી જોતી હોય એમને ન મળે કારણ કે આખું ભર્યું હોય એમાં કઈક બીજું નાખવું તો ખાલી જગ્યા કરવી પડે ને ભાઈ બેટા એ આ તો મહાનેથી લાકડા પાસા આવે ને ઈ મેલડી છે આ મેલડી હાડા તોડીના મળા બેઠા કર્યા છે કરગઠીના બંધ તોડ્યા છે કેન્સર જેવા રોગની તો ક્યાં વાત રહી પણ એ એક ફેરે એના શબ્દને ઓળખી લ્યો અને ઈ કી એમ ડગલા ભરો અને બેટા જગતમાં જો વાળ વાકો થવા દઉં ને તેથી મને જે થેની દેવી મને ખોટ લાગી જાય ના કાંઠે બેઠી સૌ સનાલાની જગ્યા માંથી સિંધુડીના બાયડાની માલિપા આ કુડના રખોપા કરવા કહીશું પણ બેટા એ મારી મેલડીની ઓળખાણ રાખીને જગતમાં હાલો અને બેટા કદાચ કોઈ દુબળા જાણીને આંગળી સીધે અને જો આંગળીએ જો હિસાબ લેવા ન દાવ ને તેની મને જેઠિયાની મેલડીને ખોટ લાગી જાય અજની તારો ગાયો મારું ધોળકિયા કુળ કદાચ મને પીપળી વાળા ઉપર ભાવ રાખે અને મારા ધોળકિયા કુળની માલી બાજુ ટોસો થવા દઉં ને તેથી મને પીપળી વાળાને મને હનુમાનને ખોટ લાગી જાય ભાઈ ચડીને માડી જીદી ચડવળ ચોટી લે એ પછી દઈશું નિયાળિયું તમે ચા પણ પડ્યો મારી સમોત રોજો ને અરે હવે લીલવો કરને તારો સોટીલો
માલિકા પંસાળની દેવી રે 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 ચોટીલા ડુંગર માથે સડી અને નજર મારી ચારખણ ધરતીમાં જોતી હોય અને દુનિયાની માલિકા કોઈ દુખિયા હોય અને અંતરથી હાથ કરે અને એના જો દુઃખ નો ભાગું ને એ તદી મને કળની દેવીને મને ચાવણ ને ખોટ લાગી જાય ઓ ભોજિયાની મન મેલડી ને બતાવો ખુદા કામરૂ દેહનો કિલો આવે પણ મને ભોજા બબની મને મેલડીને હાથ ગાય અને જો જાગતા મહાણિયા હુના નો કરું ને એ કદી મને ભોજિયા વાઘરીની મને મેલડીને ખોઈ લાગી જાય ગંદ્રપા મહાણની માલિકા શાસન લેવા હોય અને જાગતા મહાણિયામાં હુઈ જા અને જો રૂવાણે ડાક પડવા દઉં ને તેથી મને ભોજા ડોહાની મને મેરડીને મને ભોય લાગી રહ્યો ભોય લાગી રહ્યો સાણી ગાની દેવી મારી માં ચામુંડ તો નમના દુઃખ પડે માથે દેણા પડે માથે દુઃખ કોઈનો સમય આવે અને જગતમાં જઈએ ક્યાંય હામો ન મળે તો મારી ચાવણ માથે ઓરતો થાય હો અને બેટા એવા સમયની માલિકા તો તમારા દુઃખ રિયાઈ જો ભાંગીને ભૂકો ન કરું ને તેની તો મને ચોટીલાની દીવીની મને ચાવણ ને ખોટ લાગી જાય હો સમય આવે જગત આવડું ભરી જાય પોતાના હોય પાયકા બની જાય અને જગતમાં જઈએ કોઈ આવડું ન ચાલે તઈએ કદાચ મારી મેરડીને હાથ કરો આમળે જો આવીનું ભીનો રહું ને તેને મને ભોજીયાની મને મેરડીના નામનો સાડીઓ બાંધ્યો
જણ જણ જજવ્યું જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતડીએ ધરમ માં શું છે માતાજી શું છે ભગવાન આ તો કોક એવા સમયે આવે સુરજા બીનબા દાઈજાની માલિકા પોતાના પિયરની માં મોમઈ લઈ હાંકડા વાઢેરના રાજની માલિકા ગયા પણ હાંકડો વાઢે એટલો નાસ્તી નો માતાજીને માને નો ભગવાનને માને નો પૂજામાં કે નો ધૂપદીવામાં કોઈ માને નહીં રાજમાં કોઈને કરવાય નહીં હવે એવામાં હવા ત્રણ હિસનું સવરનું ફરું માં મોમઈનું લઈ સૂર્યા બેનબા ગયા કેમ પૂજા કરવી પણ પોતાનો ઠકરાણા ઠાકોર જઈએ ઘરે ન હોય સાના મુના બાજો ધારીમાં મોમઈનું ફરું મૂકી તેલનો તરસ્ક્યો ગુગરનો ગાંઠિયો ધુંબેલિયામાં હોમી અને કહે કે હે મારા બાપની જેવી માં જોઈતી હો મારી મોમઈ તારી સિવાય મારું કોઈ નથી માથે ચોટલો હતો ચોટલાની આટી વાળી અને નેત્રના હોટીના માર મારવા માંડ્યો અને હવામાનના ઢોલિયાનો પાયો હુંજાની છાતી માથે રાખીને કીધું એ મારે તારા પિયરની મોમઈ જોવી છે દેખાડ અને તઈએ સુરજા બેને કીધું કે માં મારો ભાઈ જેથી કાપડું દેવા બેઠો દાઈજો દેવા બેઠો ને તેથી મેં માયા નથી માંગી તન દોલત નતા માંગ્યા મેં તને માંગી હતી પણ મને એવું લાગે છે કે તું કાળા માથાના માનવી કોઈને બોલીને ફરી જાશે અને તે સુરજાબેન ની આંખમાંથી આહુડા પડે છે અને મારી મોમઈને કહે છે એ આજ મારો યાર રાત આવડી આવજો એ આજ મારો યાર રાત આવડી આવજો પુત્ર નથી મારી મારે એ મારા બુવા પછી સારો દીવો રે કોણ કરશી ચામુંડા કરશી ચામુંડા जननी जन तो टनल जन जे का भगत सुरो ने का तो दाता ए नहीं तुर वेजे वेजे तू तो वांजनी तारो मत रे गुमावजे नो
જનની જન તો ગુણવંત જન જે મત જન જે ધનવંત ધનવંત